નમસ્કાર મિત્રો, હું છું દર્દી દિલીપ ફ્રોમ આઈસેટ ગુજરાત. હું ગવર્મેન્ટ હાઈસ્કૂલ નેનાવા ખાતે વોકેશનલ ટ્રેનર તરીકે કાર્યરત છું. આપણે આગલા લેક્ચરમાં પારંપરિક અને બિનપારંપરિક ઉર્જા સ્ત્રોતો વિશે જાણીશું. પારંપરિક ઉર્જા સ્ત્રોતોમાં આપણે બે ઉર્જા સ્ત્રોત ભણ્યા હતા, જેમ કે થર્મલ પાવર પ્લાન્ટ અને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ. થર્મલ પાવર પ્લાન્ટ છે કોલસાથી ચાલતો હતો, જ્યારે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ આપણે યુરેનિયમનું જોયું હતું, યુરેનિયમ 235, બરાબર, જે ન્યુક્લિયર દ્વારા ચાલશે, ન્યુક્લિયર વિખંડન દ્વારા. હવે આપણે ત્રીજો જોઈશું ડીઝલ પાવર પ્લાન્ટ, ડીઝલ એન્જિન, બરાબર. આ જે પાવર પ્લાન્ટ છે એ આપણે મોટા પાયે એને યુઝ કરતા નથી, ખાલી સ્ટેન્ડ બાય મોડમાં જ એને યુઝ કરીએ છીએ, મતલબ કે ઇમરજન્સી કન્ડિશનમાં. જેમ કે તમે થિયેટરમાં છો, લાઇટ જાય તો થિયેટરવાળા ડીઝલ જનરેટર જોડે છે, ડીઝલ પાવર પ્લાન્ટ, મતલબ નાનો ઇમરજન્સી મોડમાં. હોસ્પિટલમાં હોય છે, બરાબર, મોટા મોટા શોપિંગ મોલમાં હોય છે, એટલે મતલબ ઇમરજન્સી મોડમાં યુઝ થાય છે, એટલે આપણે એને કહીશું સ્ટેન્ડ બાય મોડ પાવર પ્લાન્ટ. ઓકે મિત્રો. બીજી વસ્તુ હવે આપણે જોઈએ ડીઝલ એન્જિન, બરાબર. તો આમાં ડીઝલ એન્જિનમાં કયું એન્જિન વપરાય? તો સીઆઈ એન્જિન, કમ્પ્રેસ્ડ ઇગ્નિશન એન્જિન, બરાબર મિત્રો. મતલબ કે એમાં એર કમ્પ્રેસ્ડ કરશે, એર કમ્પ્રેસ્ડ કરશે, એટલે આપણે અને ફ્યુલ ઇન્જેક્ટ કરવામાં આવે છે, એર પ્લસ ફ્યુલ આનું બર્ન થશે, એટલે આપણે એને કહીએ છીએ કમ્પ્રેસ્ડ ઇગ્નિશન એન્જિન. હવે આપણો એક લેઆઉટ અહીંયા દોર્યો છે, મેં ડ્રો કર્યો છે. આપણે અહીંયા જોઈશું પહેલા તો એ ડીઝલ એન્જિન છે, એમાં ફ્યુલ તરીકે શું વપરાશે? તો ડીઝલ વપરાશે. શું વપરાશે મિત્રો? ડીઝલ. તો ડીઝલ ક્યાંથી આવે છે મિત્રો? ડીઝલ ક્યાંથી આવે છે? તો આ ફ્યુલ ટેન્ક છે, આમાં ડીઝલ હશે, બરાબર. આ ટેન્ક થ્રુ ક્યાં જશે? ફિલ્ટરમાં, મતલબ ડીઝલ ફિલ્ટર થઈને આવશે, બરાબર. આ ફિલ્ટર લગાવ્યું છે, પછી પંપ થ્રુ અહીંયા ઇન્જેક્ટર સુધી આવશે, પંપ થ્રુ ઇન્જેક્ટર સુધી આવશે. ઇન્જેક્ટર મિત્રો શું કરશે? તો ફ્યુલને ઇન્જેક્ટ કરશે, ડાયરેક્ટલી તે ઇન્જેક્ટ કરશે નહીં, પણ જે ફ્યુલ છે એને નાના નાના પાર્ટ્સમાં, પાર્ટિકલમાં વહેંચી નાખે છે. જસ્ટ લાઈક આ સેનેટાઇઝર સ્પ્રે છે, તો હું એને સ્પ્રે મારીશ તો નાના નાના બૂંદમાં ડીઝલ ઇન્જેક્ટ થશે એન્જિનમાં. ડીઝલ એન્જિન છે એમાં નાના નાના બૂંદમાં ઇન્જેક્ટ થશે મિત્રો, બરાબર. તો નાના નાના બૂંદમાં કેમ ઇન્જેક્ટ કરવામાં આવે? તો કે એર, જે અહીંયા આપણે એર કમ્પ્રેસ્ડ કરીએ છીએ, એર હશે ફિલ્ટર થ્રુ ડીઝલ એન્જિનમાં આપણે એર કમ્પ્રેસ્ડ કરશું, તો આ જે મિક્સચર છે એર સાથે તરત મિક્સ, ઝડપથી મિક્સ થઈ જાય અને સારી રીતે બર્ન કરી શકે. ઓકે મિત્રો. હવે અહીંયાથી એર કમ્પ્રેસ્ડ કરવામાં આવશે ફિલ્ટર થ્રુ એન્જિન. એટલું બને. હવે ડીઝલ એન્જિનને સારી રીતે વર્ક કરાવવા માટે આપણે લ્યુબ્રિકેટિંગ ઓઇલ જોઈએ. શું જોઈએ મિત્રો? લ્યુબ્રિકેટિંગ ઓઇલ. કેમ કે ડીઝલ એન્જિનમાં જે પિસ્ટન ને વગેરે હોય છે, તો એમનામાં ઘસારો ઓછો થાય, તથા એમની જે ગરમી હોય છે, હીટ ઉત્પન્ન કરે છે, એ હીટને શોષવા માટે તમારે શું જોઈએ છે? લ્યુબ્રિકેટિંગ ઓઇલ, બરાબર. અને જે આ ડીઝલ જે ફ્યુલ જે છે એ બર્ન થયા પછી એક એક્ઝોસ્ટ ગેસ નીકળશે, બરાબર, એક્ઝોસ્ટ ગેસ. હવે જે આ ગેસીસ છે આમ તો બહુ ધડાકા સાથે બહુ મોટો અવાજ કરે, બહુ નોઇઝ પોલ્યુશન કરે. તો આ નોઇઝ પોલ્યુશન ના કરે એના માટે મિત્રો શું લગાવેલું હોય છે? સાયલેન્સર. શું લગાવેલું હોય છે? સાયલેન્સર. તમે જોયું છે ઘણા બધા બાઇક હોય છે, સપોઝ પેટ્રોલ એન્જિન જ છે બાઇક, પણ એમાં સાયલેન્સર લગાવેલા હોય જે ધડાકા સાથે અવાજ કરે નહીં, નોઇઝ પોલ્યુશન ઓછું થાય, બરાબર મિત્રો. હવે લ્યુબ્રિકેટિંગ ઓઇલ, તો આ જે લ્યુબ્રિકેટિંગ ઓઇલ શું કરશે મિત્રો? જે પિસ્ટન છે એનો ઘસારો ઓછો કરશે, ડસ્ટ લેશે, પ્લસ એની જે હીટ છે એ પણ શોષવાનું કાર્ય કરશે. તો લ્યુબ્રિકેટિંગ ઓઇલ મિત્રો આપણે ક્યાંથી લઈશું? તો લ્યુબ્રિકેટિંગ ટેન્કમાંથી, બરાબર. ટેન્ક થ્રુ ક્યાં જશે? પંપમાં. આ પંપ એને ખેંચી ફિલ્ટર કરશે, ફિલ્ટર કરશે અને ડીઝલ એન્જિનમાં જશે, બરાબર. હવે આ જે લ્યુબ્રિકેટિંગ ઓઇલ છે એ પિસ્ટનમાંથી ડસ્ટ છે, હીટ છે અને એનો જે ફ્રિક્શન છે એ લોસ કરશે, બરાબર, ફ્રિક્શન ઓછું કરશે. હવે આ હીટ, આ જે લ્યુબ્રિકેટિંગ ઓઇલ આવશે અહીંયા બહાર નીકળશે તો એ ગરમ હશે, બરાબર, એ ગરમ હશે, હોટ હશે. તો આ જે છે લ્યુબ્રિકેટિંગ ઓઇલ ગરમ બહાર નીકળશે તો એને ઠંડુ પાડવું પડશે મિત્રો, એને ઠંડુ પાડવું પડશે. હવે આ જે લ્યુબ્રિકેટિંગ ઓઇલ ગરમ નીકળ્યું એને ફિલ્ટર કરી ઓઇલ કુલરમાં લઈ જવામાં આવે, ઓઇલ કુલરમાં. હવે ઓઇલ કુલર કઈ રીતે વર્ક કરે મિત્રો? કે લ્યુબ્રિકેટિંગ ઓઇલ અહીંયા આવ્યું, બરાબર. હવે આ બીજો એક પોર્શન છે કુલિંગ ટાવરનો,
બરાબર. કુલિંગ ટાવરનું ફંક્શન તમને ખબર છે કે વોટરને ઠંડુ કરે. સપોઝ અહીંયાથી કુલ વોટર એન્ટર થયું, બરાબર. તો આ જે કુલ વોટરની ઠંડી જે છે આ હોટ વોટરને લાગશે, મતલબ જે હોટ વોટર છે ઠંડુ થશે, બરાબર. જો હોટ વોટર ઠંડુ થશે તો કુલિંગ વોટર હતું એ ગરમ થશે, બરાબર. એ ગરમ થઈને પાછું ક્યાં જશે? કુલિંગ ટાવરમાં ઉપરના ભાગે. કુલિંગ ટાવરમાં ઉપરના ભાગે આ કુલિંગ જે હોટ વોટર છે નીચું આવશે એટલે હવાના સંપર્કમાં આવશે. હવાના સંપર્કમાં આવશે તો ઠંડુ પડશે. એ ઠંડુ પડેલું જે વોટર છે, પાણી છે, ક્યાં આવશે? પાછું પંપ થ્રુ ઓઇલ કુલરમાં, બરાબર મિત્રો. હવે જાઓ, હોટ ઓઇલ આવ્યું એ ઠંડુ પડશે અહીંયા, બરાબર, કુલ વોટરના કારણે. એ જે કુલ અહીંયા જે ઓઇલ નીકળશે કેવું છે? ઠંડુ ઓઇલ હશે. એ પંપ થ્રુ પાછું ક્યાં જશે? લ્યુબ્રિકેટિંગ ટેન્કમાં. કન્સેપ્ટ ક્લિયર મિત્રો એટલો? બરાબર. તો આ તમારું લ્યુબ્રિકેટિંગ ઓઇલ જે સાયકલ છે એ છે, બરાબર. હવે આ ડીઝલ એન્જિન છે એ સેલ્ફ સ્ટાર્ટ હોતું નથી. જો કે નાનું ડીઝલ એન્જિન હોય તો આપણે એને હેન્ડલ થ્રુ ચાલુ કરી શકીએ, પણ આ જે ડીઝલ એન્જિન હોય, જો મોટા મોટા એન્જિન હોય તો એને કઈ હેન્ડલથી ચાલુ કરવા જવાય નહીં, સેલ્ફ સ્ટાર્ટ હોતું નથી. તો એના માટે શું હોય છે? એને સ્ટાર્ટિંગમાં ચાલુ કરવા માટે એમાં કમ્પ્રેસર નાખવું છે, બરાબર. કમ્પ્રેસર શું કરશે? એર કમ્પ્રેસ કરશે બહુ વધારે પ્રેશરથી, પિસ્ટન ઉપર ધક્કો મારશે એટલે પિસ્ટન ચાલુ થશે અને આખી આ ડીઝલ એન્જિન ચાલુ થશે. પછી બધી પ્રક્રિયાઓ ચાલુ થશે, બરાબર. તો આ જે કમ્પ્રેસર જે છે, કમ્પ્રેસર એ એર કમ્પ્રેસ કરશે. અહીંયા એર જે છે ફિલ્ટર થ્રુ ડીઝલ એન્જિનમાં જશે અને પિસ્ટનને ધક્કો, બરાબર. અને આ જે પોર્શન છે એને આપણે સ્ટાર્ટિંગ સિસ્ટમ પણ કહી શકીએ. ડીઝલ એન્જિનને સ્ટાર્ટ કરવામાં યુઝ થાય છે. ચલો મિત્રો, હવે આપણે જોઈશું હાઇડ્રો પાવર પ્લાન્ટ. હવે મિત્રો, હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એનો સ્ટાર્ટિંગ કોસ્ટ બહુ જ વધારે હોય છે. બરાબર. આપણે જે આગળ ડીઝલ પાવર પ્લાન્ટ ભણ્યા, થર્મલ પાવર પ્લાન્ટ ભણ્યા અને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ભણ્યા, તો એનો સ્ટાર્ટિંગ કોસ્ટ એટલો બધો હોતો નથી. એનો ફ્યુઅલ કોસ્ટ વધારે હોય છે, બરાબર. હવે આ જે હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એનો સ્ટાર્ટિંગ કોસ્ટ વધારે હોય છે. કેમ વધારે હોય છે? તો કે હાઇડ્રો પાવર પ્લાન્ટને બનાવવા માટે એક ડેમ બાંધવો પડે, બરાબર. તો ડેમનો કન્સ્ટ્રક્શન કોસ્ટ બહુ જ હાઈ થઈ જાય છે, બરાબર. હવે ડેમ કેવી જગ્યાએ બાંધવામાં આવે મિત્રો? તો કે હિલી એરિયા, પહાડી એરિયા હોય ત્યાં મોસ્ટલી એને ડેમને બાંધવામાં આવે છે, બરાબર મિત્રો. હવે આ આપણે એનો લેઆઉટ દોર્યો છે. આ એક રિઝર્વર છે, મતલબ પાણીનું સ્ટોરેજ છે. નદીનું પાણી અહીંયા આવે છે ને એમાં સ્ટોર થાય છે, બરાબર. આ એક પાણીનું સ્ટોરેજ છે, બરાબર. આ મિત્રો આપણે ડેમ બાંધેલો છે અહીંયા, ઓકે. હવે આ જે વોટર ફ્લો જે થાય છે એ આના થ્રુ, આ પેનસ્ટોક થ્રુ ક્યાં જશે? ટર્બાઇનમાં. ક્યાં જશે મિત્રો? ટર્બાઇનમાં. હવે આ જે પાણી છે બહુ જ ફોર્સથી જાય છે. આ પાણી છે એ બહુ જ ફોર્સથી થાય છે. વોટર ફ્લો જે થાય છે એ બહુ ફોર્સથી થાય છે અને બહુ ફોર્સથી થશે તો આ જે ટર્બાઇન છે એના ઉપર ધક્કો લાગશે, બરાબર. એના ઉપર ધક્કો લાગશે. સપોઝ આ ટર્બાઇન ધારો કે પેલ્ટન વ્હીલ છે, આવું હશે, બરાબર. સપોઝ આ પેલ્ટન વ્હીલ છે, આવો હશે. હવે અહીંયા તમારે જે વોટરનો ફ્લો જે આવે છે ફોર્સથી, અહીંયા ધક્કો મારે છે તો આ ટર્બાઇન ફરશે, બરાબર. આ ટર્બાઇન ફરશે. તો આ જે વોટરનો ફ્લો આવે છે જે બહુ સ્પીડથી આવશે, બહુ ફોર્સથી આવશે, આ ટર્બાઇનને ધક્કો મારશે, ટર્બાઇન ફરશે. હવે આ જે ટર્બાઇન છે એ શાફ્ટ થ્રુ કપલિંગ કરેલું છે. કોની સાથે? જનરેટર સાથે, બરાબર. એ શાફ્ટ થ્રુ કોની સાથે કપલિંગ કરેલું છે? જનરેટર સાથે. હવે આ જનરેટર ફરશે તો તમને ઇલેક્ટ્રિસિટી મળશે અને આ તમે તમારા ઘર સુધી આવશે. ક્લિયર મિત્રો? બરાબર. હવે આ જે પાણી જે છે એ પાછું ક્યાં જશે? નદીમાં. પાછું ક્યાં જશે? નદીમાં. જે મતલબ વહેવા માંડે આગળ ને આગળ. ક્લિયર મિત્રો? હવે આ જે ડેમની ઊંચાઈ છે આપણે એને શું કહીશું મિત્રો? હેડ. આ જે વોટર લેવલ હોય અને આનું જે વોટર લેવલ હોય એને આ બે વચ્ચેની હાઈટને આપણે શું કહીશું? હેડ કહીશું મિત્રો, બરાબર. આ જે હાઇડ્રો પાવર પ્લાન્ટ છે એનો રનિંગ કોસ્ટ, મતલબ એને ચલાવવાનો કોસ્ટ બહુ જ નહીવત છે, મતલબ ન બરાબર છે, બરાબર. એનો એકવાર ઇનિશિયલ કોસ્ટ કર્યા પછી લાંબા સમય સુધી ચાલ્યા કરે છે. એની લાઈફ 30 થી 40 વર્ષ જેટલી
હોય છે મિત્રો. બરાબર. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.